હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ટિંડોરાનું શાક। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ ટિંડોરાનું શાક। મિત્રો, ટિંડોરાનું શાક બનાવવા માટે મેં આ 250 ગ્રામ ટિંડોળા લીધેલા છે। તો મિત્રો, આવી રીતે આપણે ટિંડોળા લેવાના છે, આવી રીતે લાંબા, આવી રીતે, અને એને ઉપરનો ભાગ અને નીચેનો ભાગ આવી રીતે આપણે કટ કરી લેશું। પછી આપણે આને આવી રીતે સુધારી લેવાના છે, આવી રીતે લાંબી સ્લાઇસ કરી લેવાની છે। તો આવી રીતે આપણે બધા ટિંડોળા સુધારી લેશું। તો મિત્રો, આવી રીતે મેં બધા ટિંડોળાને સુધારી લીધેલા છે અને આના માટે હવે આપણે વઘાર કરવાનો છે આપણે આ શાક માટે। તો હવે એના માટે મેં તેલ પણ મૂકી દીધેલું છે। તો મિત્રો, હવે આપણે આ તેલ મૂકી દીધેલું છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે। તો મિત્રો, હવે આપણે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું નાખીશું અને આપણે મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે। તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે। 2 ચૂટકી જેટલી હિંગને જવા દેશું અને હવે આપણે આ ટિંડોળાને જવા દેશું। આપણે સૂકું ટિંડોળાનું શાક કરવું હોય તો આપણે ટિંડોળાને પહેલાં ફ્રાય કરી લેવાના। તો આપણે આ સૂકું નથી બનાવતા, આપણે થોડું રસાવાળું આ ટિંડોળાનું શાક બનાવીએ છીએ। એટલે આમાં આવી રીતે આપણે સીધું તેલમાં વઘારી નાખવાનું છે। મિત્રો, ટિંડોળાનું શાક બધાને ખૂબ પ્રિય હોય છે અને આવી રીતે તમે બનાવશો મિત્રો તો બધા તમારા શાકના ખૂબ જ વખાણ કરશે। એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે। તો હવે આપણે આમાં નિમક અને હળદરને જવા દેશું। થોડી હળદર જવા દેશું, સ્વાદ પ્રમાણે નિમક જવા દેશું અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। ખૂબ થોડા મસાલાથી આપણે આમાં કોઈ બીજો મસાલો આપણે વાપરવાના નથી, એકદમ સરસ આપણે જે નોર્મલ મસાલાથી જ આ શાક બનાવીએ છીએ। તો મિત્રો, હવે આવી રીતે આપણે આને 1-2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રાખી દેશું, જેથી સરસ ટિંડોળા સોફ્ટ થઈ જાય। તો હવે 2 મિનિટ માટે રાખી દેશું। તો મિત્રો, 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લેશું। તો મિત્રો, આપણા આ ટિંડોળામાંથી તેલ છૂટું પડી ગયું છે। મિત્રો, મેં આમાં અડધા ચમચા જેટલું તેલ નાખેલું છે અને આપણે વધારે તેલવાળું ખાતા હોય તો તમે વધારે તેલ પણ નાખી શકો છો અને થોડા એવા આપણા ટિંડોળા સોફ્ટ થઈ ગયા છે। ઓછા તેલમાં પણ સરસ શાક આ બનશે। હવે મિત્રો, આ મેં લસણ અને આદુની પેસ્ટ બનાવેલી છે, એમાં લાલ મરચું પાવડર નાખેલું છે। આ 8-10 કળી જેટલું લસણ લીધેલું હતું અને એમાં લાલ મરચું પાવડર અને આદુની પેસ્ટ બનાવી લીધેલી છે। હવે આમાં થોડું પાણી નાખી દેશું, આવી રીતે પાણી નાખી અને મિક્સ કરી લેવાનું છે। હવે આ પેસ્ટને આપણે આમાં જવા દેશું। મિત્રો, હું બધા શાકમાં આવી રીતે પેસ્ટ બનાવી અને નાખું છું। તમે આવી રીતે પેસ્ટ બનાવીને નાખશો તો આનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે। તમામ બધા જેટલા શાક બનાવું એટલા આવી રીતે પેસ્ટ બનાવીને નાખું છું। તો એને પણ સરસ મિક્સ કરી લેવાનું છે।
હવે મિત્રો આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે. તમે નોર્મલ લાલ મરચું પાવડર પણ નાખી શકો છો. તો આવી રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. જલ્દીથી મિત્રો બની જાય છે આ શાક. હવે મિત્રો આપણે આમાં 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડનો આમાં ખાટો મીઠો ટેસ્ટ આવશે, સરસ લાગશે ખાવામાં. અને આ મેં 2 મીડિયમ ટમેટા લીધેલા છે, એને મેં સરસ છીણી લીધેલા છે. આવી રીતે એને પણ એમાં જવા દેશું. અને ફરી બધું મિક્સ કરી લેવાનું છે. ટમેટા છીણીને નાખો તો સરસ આ શાક તૈયાર થશે. આપણે આ ટમેટાની પ્યોરી નથી બનાવવાની, આવી રીતે છીણીને નાખવાના છે. ખમણીથી છીણી નાખવાના. તો આવી રીતે હવે આપણે આને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું છે અને વચ્ચે વચ્ચે આવી રીતે ફેરવી લેવાનું છે. તો હવે ઢાંકણ ઢાંકી દઈશું. તો મિત્રો હવે 2-3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આ ઢાંકણ ખોલીને જોઈ લેશું. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણા ટીંડોળા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. એકદમ મસ્ત શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં ધાણા જીરું પાવડરને જવા દઈશું. 1/2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એને જવા દઈશું. તો મિત્રો હવે ગરમ મસાલો અને ધાણા ભાજી નાખી દઈશું. હવે મિત્રો ગરમ મસાલો અને ધાણા ભાજી થોડી જવા દેશું અને ગેસને બંધ કરી દેશું. મિત્રો આવી રીતે મેં પેનને નીચે લઈ લીધેલી છે. હવે આપણે આ શાકને એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો તૈયાર છે આપણું આ ટીંડોળાનું શાક. તો આ ટીંડોળાના શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.